એ તમે લેજો રે કાઈ મઠો માના મારી બઈ રે આગાયું નો બોવા પાદર વાળી હતા પરની માલિપા મચ્છો બેઠી હોય ને કદાચ ભાદર ગમે એવા બે પૂરે જાતી હોય ને હે ભાદર કદાચ બે પૂરે હોય જો કદાચ ભાગ નો કરી દઉં ને તેથી તો જૂના પાદર વાળી મચ્છો નો હોય હે મારા કુકા બાપાએ મારી વાહે હાડ ગાડ્યા છે મેપા ભુવા મારી લોબડીનું માયતમ નહીં જવા દઉં મારી લોબડીનું માયતમ નહીં જવા દઉં અને મારી મચ્છો કીએ કદાચ કોઈ લાગ્યો વિદા વાળો કામણગારો લાગ માંડે અને આ લાંબરિયાની ખોડિયાના માંડવે જો કદાચ ડગલું ભરવા દઉં ને અરે તેથી તો જૂના પાદર વાળી કુકા બાપાની મચ્છો નો મિત્રો એક સાંભળવા જેવી વાત છે આ જે કાંઈ ભરવાડું ને દયા હોય તો મચ્છો માની દુહારકાના ઠાકરની દયા છે હો મિત્રો આજથી 20-25 વર્ષ પહેલા ભરવાડું પાસે કાંઈ નહોતું હો કાનાભાઈ 20-25 વર્ષ પહેલા જઈને આપણે જાજુ આઘું નથી જવું પણ 20-25 વર્ષ પહેલા જઈને તો ભરવાડું પાસે કાંઈ નહોતું મેલા હેલા લુગડા હોય 20-25 વર્ષ પહેલા અને કાંઈક ગામનો પંથ હોય ને એ 5 ગામના પંથે માલ ઢોર ભેગો લઈને માલ ચારવા જતા ભરવાડું હો ભેગું ભાત હોય અને માલ ચારવા જતા પણ હા જે કાંઈ તેજી આવી છે ને હમણાં 10-12 વર્ષમાં છે હો હા ભરવાડું ને મારી મચ્છોની દ્વારકાના ઠાકરની દયા થઈ કારણ ઘોડું વરણ અને મારી મચ્છો કે મારી રેણી કેડી નીતિના માર્ગે રહેજો જો કદાચ દુનિયામાં દુઃખી થાવ ને તેથી તો બાપ મને મચ્છોને ખાધે પીતે ખોટ હોય અને ત્યારે કહેતા હોય કાનાભાઈ ત્યારે આપણા વડીલો આપણા ગઈઢાવજી વડવા છે ને મજૂરી કરી કરીને મરી ગયા હો હા પણ ત્યારે મારી મચ્છોને કહેતા હોય શું કહેતા હોય એ દુનિયા અમારી કોઈ હગી નોતી માં એ મારી દુબળી દશા હતી કોઈ નોતું મારી મચ્છો માંથી ઉભા થઈ જાઓ મારી મચ્છોના નામ માંથી એકવાર રમવાનું છે તાલી પાડવાની છે એ દુનિયા અમારી કોઈ હગી નોતી દશા હતી કોઈ નોતું મારી મચ્છો માંથી રે માં એ મચ્છો મચ્છો કરતા મારો આઈઠો જાતો રહેશે એ મચ્છો મચ્છો કરતા મારો જીવડો જાતો રહેશે માં એ મચ્છો મચ્છો કરતા મારો આઈઠો જાતો રહેશે એ મારી મચ્છો પાદરવાળી મચ્છો મિત્રો
આની તો મને ન ખબર હોય પણ રાજકોટની મને ખબર હોય, કારણ કે રાજકોટમાં કાંઈક ભરવાડું છે ને જેના હાથમાં હથકડી પગમાં બેડી હોય. હા, જેલમાં પુરાણો હોય ને જેલમાં, તોય મસો મસો કરતો હોય. માડી જોઈજે. માડી તારો ન્યાય હોય ને તો મને નિર્દોષ છોડાવજે ને તેથી મારી મસો કે જો કદાચ કોર્ટના પગથિયા ચડી જાવ ને, અરે ભલે તારા હાથમાં હથકડી પગમાં બેડી, પણ જો મારો ભરવાડું માથે કદાચ અન્યાય થતો હોય ને અને ન્યાયે ઊભી રહી જાવ અને જજની ખુરશીએ બેસી જાવ, જો કદાચ તમારો હુકમનું પાનું ન બની જાવ ને, હે, અને જજનું જડબું ન ચાલી લઉં ને, તો જૂના પાદર વાળી બાપ હતા પર વારી મછો નોઈ, મછો નોઈ. કેવી એ મારો હુકમનો હકદાર, એ મારો હુકમનો હકદાર, ભાઈ ભાઈ મેપાભાઈ ગોકળભાઈ નાના માંડવાળા ધ્રાંગિયા હો, એમ થઈ ગયું મસોના વખાણ થતા હોય. જો કદાચ મારી મસોના નામતે ભેખના દીકરાને દેવું પડે ને 1101 રૂપિયા આપી રાવણદેવને વધાવે ભાઈ હો, મારી મસો જાજુ આપે. એ દૂધ પુત્રને દૂધાણા ને ગાયું ભેંસુને દૂધાણા, મારી મસો બાપ મારા ભરવાડુને કાયમ લીલા લેર કરાવે હો. એ મારો હુકમનો હકદાર, એ મારો કોરટ ને કીર્તાર, સમરથ તું સર કાર્ય મારો તું સમાને બા. આમ છો હવે મારો છોકરી રોડ લે ભલે. મેમડા કીધું ને કાંઈક ભરવાડું છે એને તારી દીધા છે. હું મચ્છોના નામ માથે મરવા તૈયાર છે એવી મારી મચ્છો છે. કાંઈક ભરવાડું ને તારી દીધા છે. અને મિત્રો મચ્છો એવી છે ને એ કોઈની કુળની દેવ નથી, પંચની દેવ છે. હું ભેરી હોય મઠમાં ભેરી બેઠી હોય પણ કરની દેવ ન હોય, પંચની દેવ હોય. અને ભરવાડુના કડલામાં મચ્છો બેઠી છે ને, ભરવાડુના કડલામાં મચ્છો બેઠી છે ને, ભરવાડુને હાથમાં લાકડી હોય ને, કલ્પેશભાઈ હાથમાં લાકડી હોય ને, અને હામે કદાચ ગમે ઈ વેરી હોય ને, લાકડીનો હાથમાં બડીકો હોય ને, લાકડી હોય ને, એટલે હામે વાળો એમ કે ને તને મચ્છો ના આમ છે એટલે બાપ ભરવાડના હાથમાંથી લાકડી પડી જાય. હો હા નો થાય, કદાચ ફાંસીના માટડે ચડાવી દે તો માપ મારી મસોના કોઈ દી ખોટા હમ ભરવાડું ન ખાયો. અત્યારે વાણિયા વેપારી વિચાર કરે છે, ઓહો આ ભરવાડું માલ ક્યાંથી કાઢે છે, 500 કિલો હોનું પહેર્યું હોય. વેપારી વિચાર કરે છે 500 કિલો હોનું ભરવાડનો દીકરો પહેરે, કારણ મારી મસોની દ્વારકાના ઠાકરની દયા છે. હો હા. અને મિત્રો કોરોના ગયો ને, કોરોના કાનાભાઈ કોરોના ગયો ને તેથી કાંઈક છે ને ડેચ્યુમાં રૂપિયાની ડેચ્યુ ભરી ભરીને આટા મારતા હતા, કોઈને બેડ હાથમાં નહોતો આવતો. પણ છે ને બાપ મારી મસોએ જે કોરોનાની માલી પર ખાટલે પડ્યા હતા ને, મરદા ચોલા ખાતા હતા ને, એને મારી મસો માથે વિશ્વાસ રાખ્યો છે. હો એને બેઠા કર્યા છે. હા જોઈજે માડી મારી નાખને તો તું અને તારને તોય તું, પણ મારી મચ્છો માથે વિશ્વાસ રાખ્યો છે ને
કદાચ તારા મળદા આઈ છે ને તારા મળદા બેઠા ન કરું ને તેથી જૂના પાદર વાળી આઈ મસો નો મસો નો જૂના ભોગાભાઈ ગોકળભાઈ ત્રાંગિયા નાના માંડવાળા 500 રૂપિયા આપી બાપા રાવણદેવ ને વધાવે છે ભાઈ હો માં મસો જાજુ આપે ભાઈ અને મારી જૂના પાદર વાળી મસો તો એવું કે મારા ભરવાડું કે કદાચ તમારા કંડલામાં બેઠી આવીશું ને એટલે વાત ઈ કરતો તો કોરોનામાં જે હારા હારા રૂપિયા વાળા હતા ને એને ખોટું કર્યું છે હો પણ મને મારા રાજકોટની ખબર હોય મિત્રો ભરવાડનો દીકરો હતો ને ભરવાડુના દીકરાએ કોઈ દી દૂધની માલી પાસે રૂપિયાનો વધારો નથી લીધો હા રૂપિયાનો વધારો નથી લીધો કારણ બધાએ ખોટું કર્યું છે જે આઈટમ 50 ની થતી હોય ને 100 ની લીધી છે 100 લીધા છે 500 લીધા છે પણ ભરવાડના દીકરાએ ખોટું નથી કર્યું કારણ કે દ્વારકાના ઠાકરની બીક છે હો મારી મસોની બીક છે કદાચ કોઈનું ખોટું રૂપિયો લેવાય નહીં હો તઈ સુખી છે મારા દ્વારકાના ઠાકરની મસોની દયા છે ગઢલામાં બેઠી છું ને પણ મારી મસો એમ કે કદાચ માર કરતા આવે ને હે માર કરતા આવે અને જો કદાચ કાના ભાઈ મારી મસો કઈ એમ કે કદાચ કાખમાં જામગરી બંદૂક હશે ને અને હામી કદાચ મારા ભરવાડું હમ મીટ મંડા હે ને અને હું જૂના પાદર વાળી મસો જો વગર ભડાકા નો કરું ને તેથી તો મસો નો જૂના પાદર વાળી જોઈને બેઠા દુશ્મન ચારે હારી જાય જોઈને બેઠા દુશ્મન ચારે હારી જાય એ મારી મસો છે વટવારી એનો વાડવા કોથા મચ્છોના નામથી 101 રૂપિયા રાવણદેવ ને વધારે માથાજી જાજુ આપે ભાઈઓ હા કાંઈ ભાઈ મેં ભૈરા ભંડારે અન્નનો દાણો નો ચડે મચ્છો રૂઠે ઈ ગોઈતા નો ચડે ઈ ગોઈતા નો ચડે
બાપ ગોંડલના પાદર વાળી મેલડી રમતી પણ મારી મેલડી આવે મસો આવે પણ કેવી મેલડી વાળા હોય ને મેલડી કે મારો થઈને રેજે માણાનો નો થાતો હા માણાનો થાય ને તેથી તારે મારે છેટું માણાનો નો થાતો મારી દેવ નો થાજે પણ મારી મેલડી કે જો કદાચ માર માર કરતો આવે તારી બંદૂકની ગોલી પોગે નો પોગે પણ મેલડી વગર ભડાકા નો કરું ને તેથી તો લાબરિયાની મેલડી નો ભેરવ લાલ દારૂ માગે પતોડો સરો કરો અને માથે મારી પીઠળ આંબાની ડાર પણ આજી કાંઠે મારી પીઠળ ગંગવ હતી અરે રે તેથી મારી પીઠળ પાણીની હાર બગદડિયા પીઠળ આવી હોય એ જાદવની પીઠળ આવી હોય
અને કદાચ લાંબડિયાના માંડવે રમવું આવે પણ કેવી ચારણું ધૂણે હતારણી આના દેહમાં એ રંગને થાયો હતારણી આના દેહમાં રંગને થાયો હતારણી આના દેહમાં અને એ મારો બાવલિયો આવે મારો જોગીડો આવે પણ કેવો એ જોગીડા આવ્યા મારા જોગીડા રે આવ્યા એ આ મારો લાલભાઈ હા આ લાલભાઈ ની મોજ હા દુવાર કર બાપુ મારા દુવાર કર બાપુ આ લાલભાઈ ની મોજ હા
વગર બાપુ આ ધૂણો રે ધખાયો તારે વારા આ લાંબરિયાના મામા જય ગોલીટા વારા મામા આ મારો સાગરભાઈ ગોલીટા વાળા મામા આવ્યા હોય એ લાંબરિયા દુનિયાની માલિકો દુઃખ પડે અને કદાચ મને ગોલીટા વાળા મામાને હાથ કરજો અરે આંગળી લાંબી કરે જો સીધા નો પાડી દઉં ને એ તેથી તો ગોલીટા વાળો લાંબરિયાનો મામો મામાને મનાવો રે મામાને મનાવો જય ગોલીટા વાળા હાઈડુ પલાણો મામા હાઈડુ રે પલાણો એ ગોલીટા વાળા મામા હાઈડુ ને પલાણો જય લાંબરિયાના ગોલીટા વાળા મામા દુનિયા
દુનિયાની માલિકો ગોલીટાની માલિકો બેઠો હોય અને કદાચ મારા લાંબરિયા દુનિયાની માલિકો હાલ્યા જાવ એ તમારી સામે કોક આંગળી લાંબી કરે અરે કાંડા નો કાપી લઉં ને તેથી તો ગોલીટા વાળો મામો ના ભલો સુરો ભલો દાતા અને ભલા ઉતરે મારા રામ બાપા સુરવીર આજ લાંબરિયાની ખોડિયાનો માંડવો હોય અને કદાચ બાપ મારા એ આજ ઘૂમો તો આવે રે દાદા તારો બોલ લિયો એ આજ ઘૂમો બોલીએ સુરવીર થયા યસવા અસવા એ દાદા એ ડૂબવાનો બેટો મારો ચમકતો સિતારો જય રામ બાપા સુરવીર બોલો બાપા બોલો અને તેથી અમે રાવણદેવ માંગતા હોય રામ બાપા ભાઈ કેવું એ દાદા તારી લીલી રે વાડીને લીલા તારા છોડવા એ દાદા તારી લીલી રે વાડીને લીલા તારા છોડવા એ દાદા તું તો લીલો રાખજે એ તારા લાંબરિયા તારા છોરુડા જોવે તારી વાત મારા રામ બાપા બાપ મારા રામ બાપા આવ્યા હોય અને એના ભેરી બાપ મારી લાંબરિયાની ખોડિયાર આવે બાપો એ મારા લાંબરિયા દુનિયાની મારી પર હાઈલા જાઓ અને આંગળી લાંબી કરો જો સીધા નો પાડી દઉં ને તેથી તો લાંબરિયાની ખોડિયાર ના
મારા આવ્યા રે ગુજરાતમાં ઘોડલે ભૂગરમાં એ ગોગો મારો પારસમણી કેવાય એ ગોગો મારો મોટો રે ધણી કેવાય એ ગોગો રોણો એ ગોગો રોણો આવ્યા અને ગુજરાતમાં ઘોડલે ઘૂઘરમાં કાચી માટીનો મારી મોમાય તારો કુંભડો લઈ એ માડી લીલી પીડી પાખની માં મોમાય ભમરી એ માડી નો તો ગડો માં મોમાય તારો સરી ભગવાનને મારી મોમાય તારો ઘાટ લઈ મારા ભગવાનના મુખા કમળ માંથી ઉપજી તારું નામ તો ધર્યું મારી મનસાગરી હતી મામોમાં એ મારી જાપડાની મોમાં તને વાલા લાગ્યા તને લુણીવાઈના મારી મોમાં જાડવા વાલા લાગ્યા મારા ઝાપડાનું મનનું મારી મોમાં માદડિયું મારા ઝાપડાના મનનું મારી મોમાં માદડિયું જોજે તારા ઝાપડાને ઊંડામાં ઉતારી મારી મોમાં ઊંડાણ બની જાતી નહીં મારા હિંમત બુઆ તારી ઝાપડાની વાડમાં કદાચ કોક સીંડા પાડી જાય ને પણ મારા ઝાપડા કદાચ મારી મોમાઈના થઈ જાય ને અને મારી મોમાઈ વાળા કોઈ દી મોરા ન હોય અને મોમાઈનું નામ લઈને વયા જાય અને દુનિયાનો છેડો હોય છે ઝાપડાને કદાચ કોક લાંબી આંગળી કરે ને અને લુણી વાઈના ઝાડવે બેઠું તો કદાચ મોમાઈ કે લાંબી આંગળી કરીને સીડા ન પાડી દઉં ને અરે તેથી તો લુણી વાઈના ઝાપડાના મારી મોમાઈના ઝાડવા લાજે હોંડણી મારી બાબુડાની હેલી મારા રાયકા ભલી શણગારો માની હોંડણી મારી મોરા ગઢની હેલી મારા રાયકા
માઈ માની હાડ ઘુઘરા ગમકે છે એ આવે માઈ માની હાડ ઘુઘરા ગમકે છે લખે તું લેખ માડી લખજે તારા હાથે અમે તો છોડી દીધું જીવન તારા માથે કાળા માથાના માનવી તો બદલાય વાતે વાતે કાળા માથાના માનવી તો બદલાય વાતે વાતે અમે તો છોડી દીધું જીવન તારા માથે મેલડી મારી ઝાપડાની એ મેલડી મારો ઝાપડાનો ગોવાળ જોઈજે ઊંડા કુવામાં ઉતારી મેલડી મને ઊંડળ બની જાતી નહીં પણ મેલડી કરતા મારા ઝાપડાનો આંખો અહીં જાતો રહેશે મારા ઝાપડાનો નોતારાનો મારી મેલડી આથા જોજે તારી વાડમાં કોઈ શીંડાઈ પાડી નો જાય મારા હિંમત ભુવા કદાચ મારી ઝાપડાની વાડમાં કોક આંગળી લાંબી કરે ને દ્વારિકાના દેવની તો વાત જ નો થાય એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય દ્વારિકાના દેવની તો વાત જ નો થાય
માયનો રાજા બાળો ધરતી માયનો રાજા નામનો હાથી પલાયનો મારા શિવે પલાયનો મારી શક્તિ એના પોઠિયાને પણ મારી શિશક ના થડા વારી મારી ધ્રાંગિયાની શક્તિ પલાણ ડાલા મથા સિંહને માડી નોતી મેરું માડી નોતી મેદની નોતી મેરું માડી નોતી મેદની મારા હિંમત બુવા હું જોગુ પેલાની જોપાનું હકનું ખાધું હોય છે ને અને શિશકના ઝાડવે કદાચ મારા દ્રાંગિયા રોતા હોય મારા દ્રાંગિયા રોતા હોય ને સાના નો રાખું ને હિંમત બુવા તેથી તો મને પાતા બાપાનું મને શક્તિને ખાધું રામ હોય મારા શિશક ના જાડવે મારા શિશક ના થડે મારી ધ્રાંગિયાની શક્તિ એ માનો ઉગમણો હોયડો ગાજે એ ગાજે ગાજે સખત જોગ માયા રમે વેણનો વટાવ જાય નહીં એ માડી તનવાલા લાગ્યા શિશક ના માડી થડા જોજે તારા પાતા બાપાના હોમ હવનની શક્તિ જોજે તારા પાતા બાપાનું ખાધું મારી શક્તિ હરામ કરીશ માં મારા ધ્રાંગિયા મારી ધ્રાંગિયાની વાડીની માલિપા કદાચ શિશકના કોખ થડે મારી કળોય રોતી હોય મારા ધ્રાંગિયા રોતા હોય અને રોતાને સાના રાખવામાં મને વાદિયા કરી શક્તિને તેવડ છે હો મારા ધ્રાંગિયા રોતા હોય અને જો કદાચ હીરની પાંબરી લઈ અને કદાચ મારા ધ્રાંગિયાને સાના નો રાખું ને તેથી તો ધ્રાંગિયાની શક્તિ નો હોય
હે દાટવાગી દીકરી યાર કામની રે એ સકત જાગી ઝાલા રે મકવાણની રે ડાકવાગી દીકરીયા ગામની રે ચામુંડા પાતળી મારી મુખે બની માં ચામુંડ દુબડી દૈતનો વાડો દાટ અન મારી લીધા એને જમણી દાટે તેની ચાવવા બેઠી મારી ધ્રાંગિયાની ચામુંડા ચાવવા મારી ચામુંડા મને સોજે મારી ચામુંડ બોલીને બીજું બોલે નહીં અરે ક્યાં ગઈ મારી ધ્રાંગિયાના વ્યવહારની મારા પાતા બાપાના વ્યવહારની મારી ચામુંડા ક્યાં ગઈ વાલા લાગ્યા મચ્છો છો માં મચ્છો છે ને એ તો નંદ બાવાની દીકરી હતી વો કંસ મામો દેવકીજીના બધા સંતાનને મારી નાખતો તો પણ જ્યારે દીકરીનો જન્મ થયો ને ત્યારે કંસ મામાથી દીકરી મરી નહીં ને એટલે એ દીકરી છે ને એ કારી મસો ઉતરી વો ઈ કારી મસો ભટ્ટા હાનિયાના નેહમાં ઉતરી હાનિયાની ગાત્રાડે કીધું હાનિયા તારે શેર માટીની ખોટ છે ને પણ તારી અહીંયા કોઈ દીકરો નહીં એક દીકરી આવશે દેવ રૂપિયો જન્મ નહીં દે પણ જા એક હેલું હોય છે ને હેલું વાઘની માલિપા હેલું મળશે ને હેલાની માલિપા વીટેલી એક દીકરી મળશે હો ઈ દીકરીના ઘરે લઈ આવજે પણ કોઈને કેતો નહીં હાનિયા તારા નેહમાં જે દીકરી આવે ને આપો આપ કંકુની પગલિયું પડે અને એક દી મારા હાનિયાને તો ઉજળા કરે પણ મારા ભરવાડ સમાજને ઉજળા ન કરે તેથી મારી કારી મચ્છો ન હોય એવી મારી જૂના પાથરવારી મારી આઈ મચ્છો આવ્યા છે પણ જેદી એવી જૂના પાથરની મારી મચ્છો આવે પણ કેવી આવે મચ્છોમાં પાથરવાળા ને માડી તારા બાળની ખબર રા
અને કદાચ ગાયુંના ધણને લીધા વગર નો આવું ને હે માથું પડી જાય ને જો હાડા ત્રણ દી ધડ નો લડે ને તેથી તો વીર વછરાજ નો હોય વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાખો મેદાનમાં હાલા તલવારોની નાયણું રે દેવાય છે લોહીની નદીઓ રે દાય માંડવો એ માંડવો નાખો મેદાનમાં એ ગુરુવારે આવ્યા
પીડે રે આવું હું તો દોડી રે એ ગાંજાના લેરી મામા ગાંજાના લેરી રા આવે આપણી પેલી મુલાકાત મેં તો તમને એ મામા તમને જોયા તા મેં તો ખીજડાની માં એ કમડિયાવાળા એ કમડિયા રે વારા મોજીલા રે મામા એ કમડિયા રે વારા આ કમડિયા વાળા આ મોજીલા રે મામા આ કમડિયા એ મોજ કરાવે મામા એ મોજ કરાવે અને વિદાતા લઈ ગાવડા લે પણ લેખમાં મારને મારી મેરડી મેક લઈ ઈવણ ભોપાબાઈ મેલડી તને જાજીયું જીવાયું પેલો મેલડી કરતા મેલડી કરતા મારો જીવડો થઈ જાય તો એ તારી ધીરજ ખૂટી જાય તો મેલડીને યાદ કરજે તારી ધીરજ ખૂટી જાય તો મેલડીને યાદ કરજે મેલડીને કેજે મેલડીને કેજે મેલડીને કેજે બેરિયા વાળી બેરિયા વસે
જાતા પડે બાપા એક દી મેદાનમાં અરે રે એના ધડતો એક દી બાપા ઠેકાણામાં જાય મારી મોગલ માનો પ્રતાપ એ મારી તારી તગારા દળદણે કોતર માળી રાડ રમે માં આખો આખો ઈ કોતર મારા વાણને આખો એ માડી ડૂબતી નૈયાને માડી તારો એ માડી મારા વાણને આખો મામા મળ્યાનું અરે રે તેદી દયું ને ઉતરી માં ખોડિયાલ હાર એ માં ખોડિયાલ ઠાટર લેવું સુમલે દે ઠરું નહીં એ જેના માથા પડે આજના અવસરની જય ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ ખમ્મા ખમ્મા માં ખોડલ ખમ્મા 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 માં ખોડલ ખમ્મા ઓ માને મોડું કરવું છે ક્યાં અંતરનો પોકાર પડે જા ઓ માને મોડું કરવું છે ક્યાં અંતરનો પોકાર પડે જા મામડ દે ચારણની બાળા આવીને ખમકાર કરે ત્યાં હો શિરે ભેળિયા ઓઢી કાળા કરવા બાળક ના રખવાળા દોડી આવે મામડ બાળા જપતા ખોડલ ખોડલ માળા જપતા ખોડલ ખોડલ માળા જપતા ખોડલ ખોડલ માળા હે આયલ આવશે રૂમ ઝૂમતી રે મારી ખમકારી ખોડિયા હાથે ત્રિશૂળ શોભે ને માછે મગરીની અસવાર એ સમરથ ચારણની ધીડીઓ રે આખું ગજવે છે બ્રહ્માંડ એ ખમ્મા ખમ્મા ખમકારી રે મારી ખમકારી ખોડિયા ઓ નૈયાને માં ગુડતી તારે લાવીને માં પારું તારે દુખદારે દર પળમાં ભાગે એક જ ખોડલ ના ખમકારે હા દિવ્ય તેજ અનુપમ માનું જે કઈ છે એ એની કૃપાનું હાથ મૂકી બાળકની માટે ફેરવતી કિસ્મતનું પાનું હા રોહી શાળા પ્રગટી માં તું રાજ પરે રમનારી માં તું માટલ ને માં ઘરે ગળ ઘરે કાયમ છે વસનારી માં તું હો ધામ વરાણે માં
પર ચાલી કાગવડ માં છે બલિહારી ઠેક ઠેકાણે મંદિર તોડા ક્યાં નથી તું હે બિરદાળી ક્યાં નથી તું હે બિરદાળી ક્યાં નથી તું હે બિરદાળી હે આયલ આવશે રૂમ ઝૂમતી રે મારી ખમકારી ખોડિયાર એ હાથે ત્રિશૂળ શોભે ને માં છે મગરીની અસવાર માં છે મગરીની અસવાર हो सात बहनों छो माँ सुखकारी आप कहाओ मंगलकारी मादा कुल माँ अवतरनारी લીલા આપની સૌથી ન્યારી હો ભાલિયાળની મગર સવારી દિવ્ય તેજ છે ત્રિશૂળધારી અરજી સુણજો બાળક જાણી આઈ તમે ખોડલ ખમકારી ધૂપ તણાતું માં ધમકારે આવે છે ઝાલર ઝણકારે ભાગે ભૂત પલટ ને ડાકણ આઈ તણા એક જ ખમકારે હો સોમલ દેને સુખડા દીધા પડમાં દુઃખ હટાવી દીધા રૂપ તમે સંભળી ના લઈને નવગણ જે